महत्वपूर्ण समाचार। विश्व हिंदू परिषद की चूंटणी परिणाम आखरे जाहिर थई गयु छे। प्रवीण तोगड़िया ने मळ्यो छे झटको। पूर्व जज विष्णु कोकजे नो आखरे विजय थयाना समाचार सामे आवी रह्या छे। राघव रेड्डी नो पराजय थयो छे। गुरुग्राम खाते योजाई हती व्हीपनी बैठक। बैठक बाद आ चूंटणी योजाई हती। अनेक लोकोए पोताना मताधिकारनो उपयोग कर्यो हतो। व्हीपनी चूंटणीमां प्रवीण तोगड़ियाने झटको मळ्यो छे। गुरुग्राममां आ चूंटणी आजे सवारथी जे रीते योजाई हती, पूर्व जज विष्णु कोकजेनो विजय थयो छे। अध्यक्ष तरीके हवे विष्णु कोकजे बिराजशे। वीएचपीना नवा अध्यक्ष विष्णु कोकजे सामे आवी रह्यु छे नाम, तो राघव रेड्डी ना पराजयना समाचार छे। चूंटणीमां 192 मत पड्या हता, एक मत केन्सल करवामां आव्यो। बे तृतीयांश मतथी विजय थयो छे कोकजेनो। 192 मत पड्या हता, 131 मत विष्णु कोकजेना भागे गया, ज्यारे रेड्डी ने 66 मत मळ्या हता। तो तोगड़ियाना उम्मेदवार हता राघव रेड्डी, जेओनो पराजय थयो छे। शाबाद सिद्दीकी, गुरुग्राम खाते अमारा सहयोगी उपस्थित छे, तेमनी पासेथी ज वधु विगतो प्राप्त करीशुं। शाबाद, जिस तरह से ये परिणाम सामने आ रहे हैं, 52 साल बाद ये इलेक्शन और ये परिणाम कितना ऐतिहासिक समझा जाए इसको? देखिए, आप कह सकते हैं कि जो प्रवीण तोगड़िया का जो एक युग था विश्व हिंदू परिषद के अंदर, वो खत्म हुआ है। खास बात यह है कि अब तक उनका दबदबा माना जाता रहा है, जो उनकी पूरी राजनीति रही है, जो जिस तरीके से वो राजनीति में ऊंचाइयों पर गए, वो सिर्फ विश्व हिंदू परिषद की वजह से गए। लेकिन जो उनके मतभेद चल रहे थे पिछले काफ़ी सालों से, खासतौर पर गुजरात की सरकार से, प्रधानमंत्री नरेंद्र मोदी से, विश्व हिंदू परिषद जो RSS के नेताओं से, वो उनके ऊपर भारी पड़ा। देखिए, बीच में कई बार सुलह सफाई की कोशिशें भी हुई और ये प्रवीण तोगड़िया को ये समझाया गया कि वो जो प्रधानमंत्री का विरोध करना बंद करें, गुजरात सरकार का तमाम मुद्दों पर विरोध करना बंद करें, लेकिन प्रवीण भाई तोगड़िया इसके लिए तैयार नहीं थे। तो लिहाजा आप कह सकते हैं कि अब VHP के पास एक ही रास्ता था कि एक लोकतांत्रिक प्रक्रिया अपनाई जाए और उससे उनको हटाया जाए। तो ये जो चुनाव हुआ है, आपने ये सही कहा कि ये एक ऐतिहासिक चुनाव है। और चूंकि RSS का बैक जो प्रवीण भाई तोगड़िया के जो कैंडिडेट थे उनके खिलाफ था, इसलिए माना जा रहा था कि चूंकि RSS का इन्फ्लुएंस है, RSS VHP को पीछे से चलाती है, RSS ही वो फोर्स है जो विश्व हिंदू परिषद की जो सारी नीतियां हैं, जो उसके काम करने का तरीका है, जो उसके पदाधिकारी है, वो तय करती है। तो लिहाजा जो ये मतभेद था, वो मतभेद इतना बढ़ा कि अब प्रवीण भाई तोगड़िया के जो कैंडिडेट हैं उनको सिर्फ 60 वोट मिले। तो आप समझ सकते हैं कि कितनी भारी पराजय हुई है, जबकि जो उनके विरोधी थे उनको 131 वोट मिले। तो आप अंदाजा लगाइए कि करीब 71 वोटों से प्रवीण भाई तोगड़िया के कैंडिडेट को हार का सामना करना पड़ा है। तो एक भारी जीत प्रवीण भाई तोगड़िया के विरोधी को मिली है। तो आप कह सकते हैं कि प्रवीण तोगड़िया कम से कम VHP की राजनीति में हाशिए पर चले गए हैं। शाबाद कोकजे जी की जे विजय का जो ये जो समाचार सामने आ रहे हैं, जिस तरह से उनकी जीत हुई है, राघव रेड्डी की जिस तरह से हार हुई है, तोगड़िया को हटाने की जो पूरी साजिश चल रही थी, जो शक्यताएं देखी जा रही थी, उस बात को समर्थन मिल रहा है? जी बिल्कुल। देखिए, ये जो चुनाव है ये अपने आप को में ये दिखाता है। देखिए, ये जो चुनाव की प्रक्रिया हुई वो इसीलिए की हुई कि प्रवीण तोगड़िया के जो कैंडिडेट थे उनको हटाया जाए। देखिए, हालांकि देखिए VHP के नेता ये दावा कर रहे हैं कि ये जो चुनाव था ये सिंबॉलिक था और कहीं कोई मतभेद नहीं है, जो हारे हैं जो जीते हैं वो दोनों लोग मिलकर काम करेंगे और विश्व हिंदू परिषद का जो कामकाज है वो जारी रहेगा और इस मतभेद की कहीं छाया विश्व हिंदू परिषद के कामकाज पर नहीं दिखाई देगी। लेकिन देखिए, ये सच नहीं है। लेकिन सच्चाई ये है कि विश्व हिंदू परिषद के अंदर गहरे मतभेद थे तमाम मुद्दों को लेकर। जो प्रवीण तोगड़िया का जो काम करने का तरीका था, जो उनकी अपनी स्टाइल थी, उससे विश्व हिंदू परिषद के तमाम लोग सहमत नहीं थे। प्रवीण तोगड़िया ने आरोप भी लगाया था कि बोगस वोटिंग वोट बनाए गए हैं, उनको हटाने की, उनको हराने की साजिश की जा रही है। चुनाव में वो धांधली का आरोप भी कुछ दिनों पहले उन्होंने मीडिया से बातचीत करते हुए लगाया था। तो आप कह सकते हैं, आपको याद होगा कि उन्होंने कहा था कि गुजरात सरकार मेरा इनकाउंटर करा देगी। वो एक अस्पताल में भी एडमिट हो गए थे और बाद में कांग्रेस के एक बड़े नेता उनसे मिलने भी गए थे। तो ये सारा घटनाक्रम जिस तरीके से घूमा था, उससे बहुत साफ लग रहा था कि अब प्रवीण तोगड़िया की विश्व हिंदू परिषद में जो मतभेद हैं वो इतने ज़्यादा हो चुके हैं कि उनकी आपस में नहीं बन सकती। तो आप कह सकते हैं कि एक लोकतांत्रिक प्रक्रिया से उनके कैंडिडेट को हराया गया है और अब प्रवीण तोगड़िया के पास कोई चारा नहीं है कि वो मतलब विश्व हिंदू परिषद के पूर्व नेता ही वो कहे जाएंगे। शायद तोगड़िया को अंदेशा आ चुका था कि अब उनका
साइडलाइन होना निश्चित हो चुका है। धन्यवाद तमाम जानकारी हमारे तक हम तक पहुंचाने के लिए। तो जी 24 कलाक ना समाचार ने वधु एक वक्त पुष्टि मिली रही है, वधु एक वक्त आ समाचार जी रीते सामे आया। सौथी पहला जी 24 कलाक अपना सुधी पहुंचाड़ी रह्यु छे आ समाचार। विष्णु कोकजे नो विजय थयो छे, गुरुग्राम में योजायेली चूंटणी बाद आखरे परिणाम जाहिर थयु। विष्णु कोकजे ने 131 मत मळ्या छे, राघव रेड्डी नो पराजय थयो छे, तेओने 60 मत मळ्या हता। तो चूंटणी ना जे परिणामों सामे आव्या, जे अंदेशो हतो तेज प्रमाणे ना समाचार सामे आवी रह्या छे, अने प्रवीण तोगड़िया हवे हासिया मां धकेलाशे तेवुं निश्चित मानवामां आवी रह्युं छे। तो विश्व हिंदू परिषद की चूंटणी जे 52 वर्ष बाद चूंटणी नुं आयोजन थयुं हतुं, ऐतिहासिक आजे दिवस विश्व हिंदू परिषद माटे मानवामां आवी रह्यो हतो, अने जे रीते परिणाम पण सामे आवी रह्या छे, क्यांक ने क्यांक तमाम लोकोने लागी रह्या हतो के आज प्रमाणेना समाचार सामे आवशे। प्रवीण तोगड़ियाने खसेडवा माटे आखो कारसो रचायो होवानी पण आशंका व्यक्त करवामां आवी रही हती। प्रवीण तोगड़िया पण क्यांक जाणी चूक्या हता के हवे तेओ हांसियामां धकेलाई शके छे। 52 वर्ष बाद योजायेली चूंटणी आ वातने समर्थन आपी रही छे, जे परिणाम सामे आवी रह्या छे ते परिणाम हवे आ वातने समर्थन आपी रह्या छे। विष्णु कोकजे वीएचपी ना नवा अध्यक्ष बनशे, 2/3 मतथी विष्णु कोकजे नी जीत थई छे। 192 उम्मेदवारोए मतदान कर्युं हतुं, गुरुग्राम खाते आ इलेक्शन योजायुं हतुं, अने जे परिणाम सामे आव्या, परिणाम आव्या ते पहला ज प्रवीण तोगड़ियाए आरोप मूक्यो हतो के बोगस मतदान पण आमां करवामां आव्युं छे। 37 जेटला लोकोए बोगस मतदान कर्युं होवानो प्रवीण तोगड़ियाए आरोप मूक्यो हतो, अने ए आरोपना समाचारनी साथे ज तोगड़ियाने अंदेशो आवी गयो हतो ते वातने समर्थन पण क्यांक ने क्यांक मळी रह्युं छे के हवे तेओ आउट थई जशे विहिपमांथी। तो 52 वर्ष बाद योजायेली आ चूंटणी परिणाम जे रीते सामे आव्या, 2/3 मतथी विष्णु कोकजेनी जीत थई छे। प्रवीण तोगड़ियाना उम्मेदवार हता राघव रेड्डी, मात्र 60 मत तेओ मेळवी शक्या छे, तेओनी हार थई छे। विष्णु कोकजे अध्यक्ष बन्या छे वीएचपीना। वर्षोथी जे एक चक्री शासन चाली रह्युं हतुं, तोगड़िया युगनो हवे अंत आवशे के केम तेने लईने पण हवे चर्चाओ शुरू थई गई छे। आखरे विष्णु कोकजे नवा अध्यक्ष तो जाहिर थई गया छे, तेमनी टीम में आखरे कोनो समावेश करवामां आवे छे, प्रवीण तोगड़ियाने तेमां समावामां आवे छे के केम तेने लईने पण हवे चर्चा जागी छे। परंतु जे रीतनो आखो घटनाक्रम रह्यो छे, प्रवीण तोगड़ियानुं हांसियामां धकेलावू निश्चित मानवामां आवी रह्युं छे। तो 52 वर्ष बाद योजायेली आ ऐतिहासिक चूंटणी अने आ चूंटणीना परिणाम जे रीते जाहेर थई गया छे, जे रीते मानवामां आवी रह्युं हतुं के आज प्रमाणेना परिणाम आवशे तेवुं ज परिणाम पण सामे आवी रह्युं छे। आज विषय पर वात करवा माटे राजकीय विश्लेषक हरिदेसाई आपणी साथे जोडાઈ ગયા છે। હરિભાઈ સ્વાગત છે આપનું, ધન્યવાદ। આજે સવારથી જે રીતે આ ચર્ચા ચાલી રહી હતી, કદાચ સવારથી નહીં છેલ્લા દિવસોમાં જે રીતે ચૂંટણીનું એલાન થયું ત્યારથી આ ચર્ચા ચાલી રહી હતી કે પ્રવીણ તોગડિયાને હટાવવા માટે આખો કારસો રચાઈ ગયો છે, પરિણામ પણ એવું જ સાબિત કરી રહ્યું છે। મને લાગે છે પ્રવીણ તોગડિયાની શહીદી આજે એવા દિવસે થઈ છે કે જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનો જન્મદિવસ છે, અને સંયોગ એવો છે કે જસ્ટિસ કોકજે એ દલિત છે, એટલે વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ તરીકે એક દલિતનું આરોહણ થવું એ પણ એક મહત્વનું છે। આપને અટકાવું છું, એક એક આપણી સાથે વીએચપી નેતા કૌશિક મહેતા જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું। કૌશિકભાઈ, જે રીતના પરિણામો સામે આવી રહ્યા છે, શું પ્રતિક્રિયા છે આપની? જે પરિણામ આવે, તમામ કાર્યકર્તા હિન્દુત્વનું કામ પહેલા પણ કરતા હતા, આજે પણ કરતા રહેશે।
બિલકુલ, પરંતુ પ્રવીણ તોગડિયાની મુશ્કેલી વધી રહી છે, તેઓ હવે ક્યાંક ને ક્યાંક સાઇડલાઇન થશે, તે વાત માની રહ્યા છો આપ કૌશિકભાઈ? નહીં નહીં, સંગઠનની અંદર આવું ચાલ્યા કરે, પણ જે હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ હંમેશા હિન્દુ સમાજનું હિત જોઈને કામ કરે છે, પહેલા પણ કરતી હતી, આજે કોકજે સાહેબ આવશે તો એમાં પણ કરશે. જે રીતે આ અધ્યક્ષની વરણી કરવામાં આવી છે ચૂંટણી બાદ, જે રીતે ઇલેક્શન બાદ આ જાહેરાત થઈ છે, કૌશિકભાઈ કોકજેજીની ટીમમાં તોગડિયાને સમાવવામાં આવશે કે કેમ, તેને લઈને શું કહેવું છે આપનું? નહીં, એ હવે એ તો એમનો અધિકાર છે, હવે નવી ટીમ જાહેર થશે ટૂંક સમયમાં, એટલે ખબર પડશે. આભાર અમારી સાથે જોડાવા માટે. તો વીએચપી નેતા કૌશિક મહેતા જોડાયા હતા. તેઓ કહી રહ્યા છે કે જે રીતે હિન્દુત્વની લડાઈ હતી અને હિન્દુઓ માટે કામ કરી રહી છે આ સંસ્થા વિશ્વ હિન્દુ પરિષદ, આગળ પણ આ જ રીતે કામ કરશે. રાઘવ રેડ્ડીની વિદાય અને વિષ્ણુ કોકજેના આગમનને લઈને આ કામકાજમાં કોઈ જ ફરક નહીં પડે. જી હરિભાઈ, તો જે આપણે ચર્ચા કરી રહ્યા હતા, જે રીતે આ આખી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ, 52 વર્ષ બાદની આ ઐતિહાસિક ચૂંટણી, પ્રતિક્રિયા આપી. મને લાગે છે કે પહેલી વાત તો એ છે કે ડૉક્ટર તોગડિયાનું એક ઓપન ડિફાયન્સ હતું. આરએસએસમાં ચૂંટણીની પ્રક્રિયા જે છે લગભગ સર્વાનુમતે થવાની એક પરંપરા રહી છે, અને એમણે ઓપન ડિફાયન્સ કરીને, જેમ કે 26 માર્ચે જ સરસંચાલકજી મોહનજી ભાગવતની સાથે એમની બેઠક થઈ, ત્યારે પણ એમને સમજાવવાની કોશિશ કરી હતી, પણ મને એવો ખ્યાલ છે કે એમણે કોઈ પણ જાતના કોમ્પ્રોમાઇઝ માટેની તૈયારી દાખવી નહોતી. બીજી વાત એ હતી કે જ્યારે સંઘ તરફથી સિગ્નલ આપવામાં આવે ત્યારે એને માન્ય કરવા એ સ્વયંસેવકનો એક ધર્મ બની જાય છે. પણ તોગડિયાને માટે એ હદ પાર કરી ચૂક્યા હતા. અગાઉ જનસંઘના જે રાષ્ટ્રીય અધ્યક્ષો રહ્યા છે, બલરાજ મધોકની વાત કરીએ કે શર્માજીની વાત કરીએ, એમને પણ સંઘે જ્યારે સિગ્નલ આપ્યા ત્યારે એમને કાઢી મૂકવામાં આવ્યા હતા. એટલે સંઘ તરફથી આવી એક વ્યવસ્થા હોય છે. બીજી બાબત એ હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મૂંઝવણમાં મૂકે એવા નિવેદનો એ સતત ભાઈ ડૉક્ટર પ્રવીણભાઈ કરી રહ્યા હતા, અને પ્રવીણભાઈ જે નિવેદનો કરી રહ્યા હતા એ સંઘનો અને વિશ્વ હિન્દુ પરિષદનો એજન્ડા હતો, પણ જ્યારે કેન્દ્રમાં સરકાર તમારી હોય ત્યારે છે ને એ મૂંઝવણમાં મૂકનારો હતો, એટલા માટે એ લાયબિલિટી બની રહ્યા હતા. એટલે એમના નિવેદનો અનેક જુદી વાતો દર્શાવી રહ્યું હતું, અને કદાચ પ્રવીણ તોગડિયાની જે મુશ્કેલીઓ વધી છે તેમાં એક આ કારણ પણ હોઈ શકે. મોહન ભાગવતની જે મુલાકાત હતી ગયા સપ્તાહે, મોહન ભાગવત આવ્યા, બંધ બારણે જે બેઠક યોજાઈ, આ બેઠકમાં સમગ્ર વાતો થઈ ગઈ હોય તેવી શક્યતાઓ આપને દેખાઈ રહી છે? ડૉક્ટર તોગડિયાની મોહનજીની સાથેની બેઠક જે થઈ એ 26 માર્ચે થઈ હતી, એટલે ગુજરાતમાં મોહનજી આ વખતે તો જે કાર્યક્રમ માટે આવ્યા, 3 દિવસ માટે અહીંયા હતા, એ તો એમના નિયમિત કાર્યક્રમના ભાગરૂપે હતા, અને સરદારસિંહ રાણાના કાર્યક્રમના સંદર્ભમાં એ આવ્યા હતા. એટલે ગુજરાતની એમની મુલાકાતને કારણે ડૉક્ટર પ્રવીણ તોગડિયાને વિશે કોઈ અંતિમ નિર્ણય લેવાનું નક્કી કર્યું હોય એવું હું માનતો નથી. નાગપુરમાં છેક ભુવનેશ્વરનો જે ઘટનાક્રમ બન્યો, 29 ડિસેમ્બરે ભુવનેશ્વરમાં જે ચૂંટણી થતી હતી એ વખતે 200 જે લોકો હાજર હતા, એટલે આમાં મને લાગે છે કે જે વોટર્સ હોય છે, ટ્રસ્ટીઓ હોય છે વીએચપીના આખી દુનિયાભરના, અને એ લગભગ 250 જેટલા છે, એ 250 માંથી 200 જેટલા હાજર રહે છે, અને એ વખતે તોગડિયાની તરફેણમાં 158 જેટલા લોકો હતા એવું એમનું આકલન હતું. ચૂંટણીની પ્રક્રિયા એ વખતે, વોટિંગની પ્રક્રિયા એ વખતે પણ શરૂ થઈ હતી અને એને અડધેથી રોકી દેવામાં આવી હતી. ભૈયાજી જોશી અપેક્ષિત નહોતા આરએસએસની અંદર, અપેક્ષિત એટલે કે તમે એ બેઠકમાં તમારી હાજરી અપેક્ષિત છે કે નહીં, એના માટે અપેક્ષિત શબ્દ સંઘમાં વપરાય છે, એ અપેક્ષિત નહોતા, પણ એ સિગ્નલ આપવા માટે ગયા હતા ત્યાં આગળ કે ભાઈ સંઘ છે ને એ આવી બાબતમાં ડૉક્ટર તોગડિયા ના સમર્થનમાં જે લોકો છે એમને એક સિગ્નલ આપવો હતો કે તમે ન કરો આવું, પણ સંઘના પ્રચારકો પણ એ વખતે છે ને એમના સમર્થનમાં. સવાલ એ જ છે કે મોહન ભાગવતની મુલાકાત, અનેક લોકો સાથે, તેઓએ અગ્રણીઓ સાથે જે રીતે બેઠક કરી, જે રીતે મુલાકાત કરી અને જે ચર્ચા કરવામાં આવી, એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે એ વખતે જ આ સમગ્ર જે વાતો છે તે નક્કી થઈ ગઈ હતી. મોહન ભાગવત કદાચ એટલા માટે જ આવ્યા, એટલા માટે જ બેઠક થઈ, બંધ બારણે મુલાકાતો થઈ અને સમગ્ર ઘટનાક્રમ ગોઠવાઈ ગયો.
બેન, મને જે ખ્યાલ છે ત્યાં સુધી 26 માર્ચે એ ફાઇનલ થઈ ગયું એમની જે બેઠક થઈ. અને ડૉક્ટર તોગડિયા ગઈકાલ રાત સુધી જે કહેતા હતા, જેને મારી ધારો કે એમની સાથે જે વાત થઈ છે અને બીજા જે અધિકારીઓની સાથેની વાતચીત થઈ છે એમાં બહુ સ્પષ્ટ હતું. એમણે પેલા 37 જે એમ કે બનાવટી નામો આની અંદર ઉમેરવામાં આવ્યા છે એ તો મેં કીધું એનાથી ફરક શું પડે, એટલે કે આમ 3/4 અમે જીતવાના હતા એ 2/3 જીતીશું. એટલે ગઈકાલ રાત સુધી તોગડિયા એ જીતના ખ્યાલમાં જ હતા, પણ સિગ્નલ્સ જે સંઘ તરફથી હતા, કારણ કે સંઘમાં મેં કહ્યું એમ કે જનસંઘ એ સંઘનું બચ્ચું છે, ભારતીય જનતા પાર્ટી એ સંઘનું બચ્ચું છે, એટલે એ સ્વીકારે કે ન સ્વીકારે, ધારો કે સંઘનો જે સિગ્નલ હોય એ સંગઠન મંત્રીઓની મારફત એ સ્વીકારવાનો હોય છે, પ્રચારકોની મારફત સ્વીકારવાનો હોય છે. અને આ બાબતમાં તો બહુ સ્પષ્ટ, એટલે ભૈયાજી જોશી પહેલા એટલે સરકાર્યવાહ અને સરસંચાલકજી પોતે પણ એમને સમજાવવાની કોશિશ કરી રહ્યા હતા, પણ એમણે કોઈ પણ ભોગે ચૂંટણી કરાવી હતી અને મને લાગે છે એમણે ચૂંટણી ઇન્વાઇટ કરી અને શહીદ થઈ ગયા. બિલકુલ, તો આજ આજ જે ચર્ચા છે તે આગળ પણ રહેશે યથાવત. તો 52 વર્ષ બાદ યોજાઈ ચૂંટણી અને વિશ્વ હિન્દુ પરિષદમાં આખરે જે શક્યતાઓ દેખાઈ રહી હતી તે શક્યતાઓ હવે સાચી પડતી દેખાઈ રહી છે. આજ ચર્ચા લઈને પાછા ફરીએ છે બ્રેક બાદ. વેલકમ બેક. પ્રવીણ તોગડિયાએ અગાઉ એક ઓડિયો ક્લિપ જારી કરીને પોતાનો પક્ષ રાખ્યો હતો, તેમણે શું કહ્યું હતું આવો સાંભળીએ. એક વ્યક્તિ કો છોડકર કિસી કે વિરુદ્ધ નહીં હૈ, મેં જીવનભર સંઘ વિશ્વ હિન્દુ પરિષદ ભાજપ ઉનકી એકતા કે લિયે પ્રયાસ કરતા રહા, ઓર ઇસ ચુનાવ મેં ભી જબ ગુજરાત મેં ભારતીય જનતા પાર્ટી કી સ્થિતિ વિકટ હો રહી થી, મેને વરિષ્ઠતમ અધિકારી કો કહા થા कि आप निर्णय करोगे तो मैं गुजरात में भारतीय जनता पार्टी के लिए खुलकर काम करने के लिए निकलूँगा, इसलिए मैं अपने लोगों की अपनी विचारधारा की विजय के लिए कार्यरत हूँ, जिनकी विजय के लिए काम करता हूँ वह मेरे हैं, भारतीय जनता पार्टी मेरी है, मेरा अन्य राजकीय दलों से कोई संबंध नहीं है, मेरा चलेगा तो सभी राजकीय दल वालों को मैं हिंदुत्व की विचारधारा और विश्व हिंदू परिषद में लाने का सफल प्रयास करूंगा, परंतु अन्य किसी का हाथा में कभी बन नहीं सकता हूं, मैं हिंदुत्व के साथ हूं, भारतीय जनता पार्टी मेरी है, मैंने ही गुजरात में भारतीय जनता पार्टी खड़े करने में खून पसीना
लगाया है और आज जो वहाँ एमएलए मिनिस्टर है उसमें बहुत बड़े हिस्से की पीछे मेरा सहयोग रहा है, इसलिए उनके प्रति भी मेरी कोई कंप्लेन नहीं। मेरे हैं, हम सब मिलकर काम करें और देश हित और हिंदू हित को सफल बनाने का प्रयास करें। તો હરિભાઈ, જે રીતે આ ઓડિયો ક્લિપમાં પણ આપણે સાંભળ્યું, પ્રવીણ તોગડિયા પણ કહી રહ્યા હતા, અને પ્રવીણ તોગડિયા વિશે સૌ કોઈ જાણે છે કે જેમ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને બેઠી કરવામાં કે એક એક સ્થાન પર લઈ જવામાં પ્રવીણ તોગડિયાની હિન્દુત્વની વાતો, તેમની આક્રમકતા, એ તમામ બાબતો ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક ફાયદો કરાવી જ ગઈ છે। નિશ્ચિત નિશ્ચિત, જ્યારે ઇવન 1995માં કેશુભાઈની સરકાર ની સામે જ્યારે શંકરસિંહ વાઘેલાનો અસંતોષ હતો અને પછીથી એમણે જે બળવો કર્યો એ વખતે પણ નરેન્દ્રભાઈ અને પ્રવીણભાઈ એ બંને જણા સાથે જ હતા, એટલે કેશુભાઈને પક્ષે, એટલે ભારતીય જનતા પાર્ટીને માંથી જે બળવો કર્યો શંકરસિંહ વાઘેલાએ અને સરકાર તોડી એ વખતે તોગડિયા અને નરેન્દ્ર મોદી અને કેશુભાઈ એ સાથે હતા। બીજું, એના પહેલાં પણ, કારણ કે આ તો સંઘની અંદર તોગડિયા એ શંકરસિંહ વાઘેલાના પણ વર્ગ શિક્ષક રહ્યા છે, એટલે કે એ અધિકારી રહ્યા છે, એટલે એમનું યોગદાન સંઘમાં પણ રહ્યું। વીએચપીની જવાબદારી એમને આપવામાં આવી તો વીએચપીમાં એ ગયા અને વીએચપીમાં એક કટ્ટર હિન્દુવાદી છબી સાથે ગુજરાતની અંદર હિન્દુ વોટ બેંકને કોન્સોલિડેટ કરવાની એમણે કોશિશ કરી। પણ આશ્ચર્ય એ વાતનું છે કે તોગડિયા જ્યારે મેડિકલ કોલેજમાં ભણતા હતા ત્યારે ડૉક્ટર ઓઠા ભાવનગરના જે મુસ્લિમ છે એ ડૉક્ટર છે એ એમના રૂમમેટ હતા। ડૉક્ટર તોગડિયાએ છેલ્લું જે ઓપરેશન કર્યું એમની હોસ્પિટલ વેચી દીધી અને વિશ્વ હિન્દુ પરિષદને સમર્પિત થવા માટે એ જ્યારે જઈ રહ્યા હતા ત્યારે એમનું છેલ્લું ઓપરેશન હતું એ પણ એક મુસ્લિમ ચાચાનું હતું અને એમની હોસ્પિટલ વેચ્યા પછી પણ એમણે એને પોસ્ટ ઓપરેટિવ કેર માટે જ્યારે જતા હતા ત્યારે હું એમની સાથે હતો એટલે મને ખ્યાલ છે કે એટલે પણ એમની છબી છે ને એમણે એન્ટી મુસ્લિમ અને પ્રો હિન્દુ એ રીતે કરી, કારણ કે એ ભારતીય જનતા પાર્ટીને એ વખતે અનુકૂળ હતી। અત્યારે જ્યારે રાષ્ટ્રીય કક્ષાએ ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે ત્યારે એ આટલું બધું એક્સ્ટ્રીમિઝમ કદાચ એમને અનુકૂળ નથી લાગતું અને તોગડિયા ની જે ડિફાયન્સની વાત છે, કારણ કે સંઘની સામે તમે ડિફાય કરો, સંઘના નિર્દેશોને ડિફાય કરો એટલે તમારે પતી જવાનું છે એમ છે, પણ તોગડિયાનું પોતાનું વ્યક્તિત્વ છે, એટલે હું તો એવું માનું છું કે વિશ્વ હિન્દુ પરિષદમાં એક સ્પ્લિટ કદાચ આવે તો પણ મને બહુ આશ્ચર્ય નહીં થાય। હરિભાઈ, હંમેશા એવું કહેવાય છે, હંમેશા એવું સંભળાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે જ્યારે તે મુખ્યપ્રધાન હતા ત્યારે પણ, હવે તેઓ વડાપ્રધાન થયા છે ત્યારે પણ, જ્યારે પણ તેમની સામે કોઈ આવે છે, તેમની સામે કોઈ પડે છે તો તેમનો ક્યાંક ને ક્યાંક અસ્ત નક્કી માનવામાં આવે છે। પ્રવીણ તોગડિયા સાથે પણ એવું થયું? ચોક્કસ, તમારું તારણ છે એની સાથે હું સંમત છું। અને જ્યારે મુખ્યમંત્રી હોય, જ્યારે વડાપ્રધાન હોય ત્યારે પાર્ટીની અંદર એનું પોતાનું જે વજૂદ છે એ જો એસ્ટાબ્લિશ ન કરી શકે તો એ નેતા થવાને લાયક નથી। મને બરાબર યાદ છે માધવસિંહ સોલંકી અહીંયા જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે કેબિનેટની અંદર નિર્ણયો લેવાતા હતા, એ ડેમોક્રેટિકલી નિર્ણયો લેવાય પણ એ ડેમોક્રેસી એ ડિક્ટેટરિયલ જ હોય છે, કારણ કે કેબિનેટમાં જો મુખ્યમંત્રીના નિર્ણય સાથે કોઈ અસંમત થાય, જેમ કે સનત મહેતા કે દાદા બાપુ એટલે મનોહરસિંહ જાડેજા એ એમના વિરોધી હતા પણ એમણે કેબિનેટની અંદર તો માધવસિંહ સોલંકીના નિર્ણયોને સ્વીકારવા પડે, એટલે આપણે ત્યાંની ડેમોક્રેસીની એ વિભાવના જે છે એને ડેમોક્રેટિક ડિક્ટેટર આપણે કહી શકીએ, પણ નેતાનું પોતાનું એક વજૂદ હોય છે। અને બીજું, એ નેતાને સતત ધારો કે પાવર શેર કરવાનો હોય તો ગવર્નરની સાથે પણ નથી શેર કરી શકતો, એટલે આપણે ત્યાં ગવર્નરને જેમ વિકાસ બોર્ડ, કચ્છ વિકાસ બોર્ડની વાત થઈ, મહિપત મહેતા લઈ આવ્યા આપણે ત્યાં, એ બંધારણની અંદર જોગવાઈ પણ છે, પણ એ વિકાસ બોર્ડના જે ચેરમેન હોય એ ગવર્નર હોય અને એ ચીફ મિનિસ્ટરની સાથે સમાંતર સત્તા ભોગવતા હોય એવું તો એ ગવર્નર મુખ્યમંત્રી કોઈ સ્વીકારે નહીં, એટલા માટે આપણે ત્યાં એ કચ્છ વિકાસ બોર્ડનો પણ વિન્ટો વાળી દીધેલો। એ રીતે નરેન્દ્રભાઈ ધારો કે પોતાની વજૂદ પ્રસ્થાપિત કરવા માંગતા હોય અને પ્રસ્થાપિત કરી ચૂક્યા છે, એ વખતે તોગડિયાને પણ એક મહત્વકાંક્ષા હતી કે હું પણ વડાપ્રધાન થાઉં અને નરેન્દ્રભાઈનો ઘોડો આગળ નીકળી ગયો, એ પછી એ ડાયજેસ્ટ નથી કરી શક્યા અંગત રીતે, એટલે એ કહે છે કે હું એક વ્યક્તિની, એક વ્યક્તિ સિવાય બાકી ભારતીય જનતા પાર્ટી સાથે છું।
એટલે કે નરેન્દ્ર મોદી સિવાય ભારતીય જનતા પાર્ટી સાથે છેલ્લા કેટલાય દિવસોનો જે ઘટનાક્રમ છે, જે રીતે સાઇડલાઇન થયા પ્રવીણ તોગડિયા, કોઈ ચર્ચામાં નહોતા, કોઈ સમાચારમાં નહોતા, અચાનક જ તેમણે એન્કાઉન્ટરનો ભય વ્યક્ત કર્યો, પછી તેમના અપહરણની વાત સામે આવી, ત્યારબાદ તેઓ હોસ્પિટલમાંથી મળી આવ્યા, હોસ્પિટલમાં ત્યારબાદ તેઓ પત્રકાર પરિષદ કરતા કરતા જે રીતે લોકોની સામે રડ્યા, પત્રકારોની સામે રડ્યા, અને પછી કોંગ્રેસના એક નેતાની તેમની સાથેની મુલાકાત, આ આખા ઘટનાક્રમને એક એક સર્કલમાં જોઈ શકાય. મને લાગે છે અર્જુન મોઢવાડિયાની સાથેની એમની જે મુલાકાત થઈ કોંગ્રેસના નેતાની, એટલે હું હંમેશા એમ કહું છું કે વિશ્વ હિન્દુ પરિષદ એ માત્ર સંઘ પરિવારનું કોઈ અંગ છે એવું માનવા તૈયાર નથી. 1964 જ્યારે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના મુંબઈમાં સ્વામી ચિન્મયાનંદના આશ્રમમાં થઈ, ત્યારે છે ને એ વખતે માત્ર ગુરુજી હતા, એટલે કે માધવ સદાશિવ ગોલવલકર દ્વિતીય સરસંઘ ચાલકજી સંઘના, એ તો હી વોઝ વન ઓફ ધોઝ હુ એસ્ટાબ્લિશ ઇટ. એમાં જે સ્થાપકો હતા એમાં સ્વામી ચિન્મયાનંદ હતા, ટુકડોજી મહારાજ હતા, શીખ ધર્મગુરુઓ હતા, શીખ અગ્રણીઓ હતા, આપણા કે મુનશી હતા. એટલે પણ એ વખતે વિશ્વ હિન્દુ પરિષદ એ કઈ સંઘ પરિવારનું અંગ નહોતું. અને અત્યારે તોગડિયા જે લાભ લેવાની કોશિશ કરી રહ્યા હતા, એ જે સંઘના ડિક્ટેટ્સને ડિફાઈ કરવાની કોશિશ કરી રહ્યા હતા, ત્યારે એમની ભૂમિકા એ હતી કે સંઘનું આ અંગ નથી. બાકીના જે છે, જેમ કે ધારો કે ભારતીય કિસાન સંઘ છે, ભારતીય મજદૂર સંઘ છે, વિદ્યાર્થી પરિષદ છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છે, સ્વદેશી જાગરણ મંચ છે, આ બધા સંઘના સંગઠનો છે. એટલે એ એ કોશિશ એ કરી રહ્યા હતા એ જુદું પાડવા માટે. બીજી વાત એ છે કે હિન્દુત્વનો જે મુદ્દો છે એ, જેમ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારે 1925 જ્યારે કરી, ત્યારે કોંગ્રેસના નેતા હતા અને હિન્દુઓના હિત માટે કરી હતી. હિન્દુઓનું હિત એટલે માત્ર કોંગ્રેસનું હિત નહીં, હિન્દુઓનું હિત એટલે ભારતીય જનતા પાર્ટીનું કે જનસંઘનું હિત ઉપરની આખી આ વાત હતી. બિલકુલ હરિભાઈ, સમયની મર્યાદા છે, આ ચર્ચાને આપણે અહીં અટકાવીએ છીએ. તો જે રીતે આજે આ નિર્ણય સામે આવ્યો છે પ્રવીણ તોગડિયા માટે ઝટકારૂપ સમાચાર બિલકુલ કહી શકાય આ ચર્ચામાં, અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.